जो विद्यार्थी मित्रों एक आपने रकम लखी है तीजा प्रकार ना दाखलो पहला प्रकार ना दाखला में आपने शू सीख्या था के कोई पण घन पूर्णांक अने एनो वर्ग खाली जगह खाली जगह स्वरूप ना होय पछी कोई पण घन पूर्णांक अने तेनो घन ए खाली जगह स्वरूप ना होय हवे आपणे अहीं शू लख्युं छे कोई पण घन पूर्णांक अने तेना वर्ग नो सरवाळो बरोबर समझो कोई पण कोई धन पूर्णांक अने तेना वर्ग नो सरवाळो ए केवी संख्या होय युग्म संख्या जो युग्म संख्या एटले बे नो गुणी अथवा गुण એટલે બે સામાન્ય કાઢવાના બિંદુ તો આપણે ગણતરી કરીએ ધારો કે કોઈ પણ ધન પૂર્ણાંક એ છે તથા બી બરાબર બે છે અહીં આપણે બી બે જ લઈશું ઉપર જ વાત કરી છે બે નો ગુણાંક જ લેવાનો છે તો માટે યુક્લિડ ની ભાગ વિધિ મુજબ એ બરાબર ટુ ક્યુ એ બરાબર એ બરાબર બી ક્યુ પ્લસ આર જ્યાં ઝીરો લેસ ધેન ઓર ઇક્વલ આર લેસ ધેન બી માટે અહીંયા આપણે બી ની જગ્યાએ બે મૂકીએ અને આરની જગ્યાએ ઝીરો મૂકીએ તો એ બરાબર ટુ ક્યુ તથા એ બરાબર ટુ ક્યુ પ્લસ વન માટે હવે વર્ગ કરીએ તો એ વર્ગ બરાબર ટુ ક્યુ નો વર્ગ તો અહીંયા થાય ફોર ક્યુ નો સ્ક્વેર અહીંયા એ સ્ક્વેર અને અહીં થશે એ અને ટુ ક્યુ માટે આપણે હવે શું કરવાનું છે ધન પૂર્ણાંક અને તેના વર્ગનો સરવાળો એટલે એ અને એ ના વર્ગનો સરવાળો એટલે ઉપરની બે સમીકરણનો સરવાળો કરીએ તો એ પ્લસ એ સ્ક્વેર અથવા આપણે પહેલા એ સ્ક્વેર લખીએ એ સ્ક્વેર પ્લસ એ બરાબર તો અહીંયા થશે ફોર ક્યુ નો સ્ક્વેર પ્લસ ટુ ક્યુ સામાન્ય આપણે કેટલા કાઢવાના છે બે એટલે અહીંયા વધે બે ક્યુ સ્ક્વેર પ્લસ ક્યુ k સ્ક્વેર પ્લસ k તો માટે k સ્ક્વેર પ્લસ k એ બે નો ગુણક છે માટે યુગ્મ છે તો યુગ્મ સંખ્યા છે આમાં પણ ચેક કરીએ કે એવો જવાબ આવે છે કે નહીં તો અહીંયા આપણે a ની કિંમત 2q પ્લસ 1 તો માટે વર્ક કરીએ તો એ સ્ક્વેર બરાબર ટુ ક્યુ પ્લસ વન નો સ્ક્વેર તો માટે એ સ્ક્વેર બરાબર ફોર ક્યુ નો સ્ક્વેર પ્લસ આ બેના ગુણાકારના બમણા ચાર ક્યુ પ્લસ એ તો એ સ્ક્વેર અને એ બંનેની કિંમતો મળી ગઈ તો માટે બંનેનો સરવાળો લઈએ તો એ સ્ક્વેર પ્લસ એ બરાબર એ સ્ક્વેર ની જગ્યાએ ચાર સ્ક્વેર પ્લસ ચાર ક્યુ પ્લસ વન પ્લસ અહીંયા થાય ટુ ક્યુ પ્લસ વન હવે ચાર ક્યુ સ્ક્વેર પ્લસ ચાર ક્યુ અને બે ક્યુ એટલે છ ક્યુ પ્લસ એક ને એક એટલે બે બે જ સામાન્ય કાઢવાના બે ક્યુ સ્ક્વેર પ્લસ ત્રણ ક્યુ પ્લસ એ સ્ક્વેર પ્લસ એ આ જે લખ્યું એ બંનેના નીચે જ લખી દઈએ એટલે એક જ વખત તમારે લખવું પડે આમ આ બંને આપણને જવાબ મળ્યા આમ એ સ્ક્વેર પ્લસ એ બે નો ગુણાક છે તો માટે એ સ્ક્વેર પ્લસ એ યુગ્મ સંખ્યા છે અહીંયા બે બંનેમાં શું છે અવયવ કોમન છે એને આધારે આપણે કહીએ કે બે નો ગુણક છે એટલે કે એ કેવો આવે યુગ્મ સંખ્યા ની જગ્યાએ તમે એમ લખી દો
અગાઉના દાખલાની જેમ તો 2m થઈ ગયા 2m સ્વરૂપ આવી ગયું 2m સ્વરૂપના બધી બધી જ રકમો કેવી કહેવાય યુગ્મ કહેવાય એટલે આ જે યુગ્મ સંખ્યા થઈ ગઈ તો આપણે એક દાખલો ગણી કાઢો